કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા. શિલ્પાસ કિચન રેસિપીસમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, વરસાદ પડે અને ભજીયા તો બનાવવા જ જોઈએ. વરસાદ આવતો હોય અને ભજીયા ખાવાની મજા જ કંઈક અલગ છે. તો આજે હું 3 પ્રકારના અજમાના ભજીયા 3 અલગ અલગ રીતે લાવી છું. આ એ જ અજમો છે, આ એ જ અજમાના પાન છે જે આપણા રસોડામાં હોય જ છે અને આપણે રેગ્યુલરમાં એ વાપરીએ છીએ. તો ચાલો મિત્રો, આપણે બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં તમને એક રિક્વેસ્ટ છે કે રેસીપી છેલ્લે સુધી જોયા પછી જો તમને ગમે તો એક લાઇક જરૂર કરજો, કેમ કે તમારી એક લાઇકથી મને નવી નવી રેસીપી બનાવી અને તમારા સુધી પહોંચાડવાનું મારું પ્રોત્સાહન વધે છે. મારું પ્રોત્સાહન વધારવા એક લાઇક જરૂર કરજો અને નવી રેસીપીના નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવી રેસીપીનો નવો વિડીયો તમારી પાસે તરત પહોંચી શકે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એના માટે મેં અહીંયા 250 ગ્રામ ચણાનો લોટ લીધો છે અને એની અંદર થોડી હળદર નાખી દઈશું. આ બેસન લોટ છે જે બજારમાં મળે છે, ઘરે દળેલો નથી, એટલે આપણે બહારથી જે બેસનનો મળે છે એ જ લેવાનો. એનાથી ભજીયા વધારે સરસ થાય છે. ત્યાર પછી એની અંદર થોડું ધાણા જીરું, જે આપણે ઘરમાં રેગ્યુલર વાપરીએ છીએ ધાણા જીરું પાવડર, એ નાખી દઈશું અને પ્રમાણસર મીઠું નાખી દઈશું અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. આ મસાલા બધી જગ્યાએ સરસ મિક્સ થઈ જવા જોઈએ. ત્યાર પછી એની અંદર મોળું દહીં, 1 વાટકી આપણે મોળું દહીં નાખીશું અને એને પણ સરસ રીતે મિક્સ કરી લઈશું. ધીમે ધીમે મિક્સ કરવાનું છે અને પાણી આપણે જરૂર પૂરતું નાખવાનું છે. ત્યારે થોડું પાણી એડ કરી દઈએ અને મિક્સ કરતા જઈએ. થોડું પાણી એડ કરી અને મિક્સ કરતા જઈએ. આ રીતે ધીમે ધીમે મિક્સ કરવાનું છે, જેથી આપણું બેટર છે એ એકદમ કણી વગરનું બને, જરાય એમાં ગઠ્ઠા ન રહે. આ એક ખાસ જરૂરી છે કે એમાં જરાય ગઠ્ઠા ન રહેવા જોઈએ. હવે જુઓ તમે, મારું બેટર છે એકદમ સ્મૂથ તૈયાર થયું છે. તો આને આપણે 15 થી 20 મિનિટ માટે રેસ્ટ આપી દઈએ. ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ. એક પેનમાં 3 ચમચા અથવા તો 3 પાવરા, આપણે જે રેગ્યુલરમાં કહીએ છીએ પાવરાનો યુઝ કરીએ છીએ, એ 3 પાવરા આપણે તેલ લઈ લઈશું અને એની અંદર ઝીણું એવું કટિંગ કરેલું મેં અથવા તો ખાંડેલું લસણ લીધું છે. અહીંયા મેં 12 થી 15 કળી લસણની લીધી છે અને આદુને પણ આ રીતે ઝીણું છીણી લીધું છે. એ 1.5 ચમચી જેટલું છીણેલું આદું છે અને એને આપણે તેલમાં સાતળી લઈશું. તેલમાં સાતળવાથી એનો જે કાચો ટેસ્ટ છે એ નીકળી જાય છે અને એનો ટેસ્ટ વધારે સરસ આવે છે. એને આપણે સ્લો ફ્લેમ ઉપર જ સાતળીશું, જેથી એ બળી ન જાય અને એનો ટેસ્ટ ખરાબ ના થઈ જાય. લાઇટ એવો ગોલ્ડન કલર થઈ જાય ત્યાર પછી એની અંદર આપણે મરચાંની પેસ્ટ નાખીશું. પણ મરચાંની પેસ્ટ કેવી કે જે લાલ સૂકા મરચાં હોય છે, મોડા મરચાં, કશ્મીરી લાલ મરચાં હોય છે, એ મરચાંને પલાળી ગરમ પાણીમાં 1 કલાક અને એની પેસ્ટ બનાવી લેવાની છે અને એ પેસ્ટ આપણે એની અંદર નાખીશું. જો તમારે એ પેસ્ટ ન હોય તો તમે જે લાલ મરચું છે, કશ્મીરી લાલ મરચું આવે છે, એ જ લાલ મરચું થોડું એવું પાણી નાખી અને એની આ રીતે પેસ્ટ બનાવી અને નાખવાની છે. એ મેં અહીંયા 1 વાટકી જેટલી પેસ્ટ લીધી છે. અહીંયા મરચાંનું પ્રમાણ મેં વધારે જ રાખેલું છે, કારણ કે કશ્મીરી લાલ મરચું જે છે એ બહુ તીખું નથી હોતું અને આ આપણી ચટણી છે એ ખૂબ જ સરસ બને છે. જો તમારે વધારે સ્પાઇસી કરવું હોય તો તમે કશ્મીરી લાલ મરચું અને તીખું મરચું બંને મિક્સ કરી શકો છો. હવે એ બધું સરસ રીતે મિક્સ થઈ જાય, સતળાઈ જાય, તેલ છૂટું પડી જાય, ત્યાર પછી આપણે 1 ચમચી ટમેટાનો સોસ નાખીશું અંદર. હવે એમાં પણ ઘણાને પ્રશ્ન થશે કે પેસ્ટ બનાવીને જ નાખવું કે કોરું મરચું નાખીએ તો ન ચાલે, પરંતુ જો કોરું મરચું નાખશો તો એ જે છે તેલમાં બળી જશે અને પેસ્ટ બનાવીને નાખીએ છીએ તો એ મરચું તેલમાં સરસ પાકી જાય છે, તેલ છૂટું પડી જાય, પાણી બળી જાય બધું, ત્યાં સુધી આપણે એને પકવીશું તો એનો ટેસ્ટ વધારે સારો આવે છે. ત્યાર પછી 1/2 ચમચી જેટલી આપણે કાળા મરીનો પાવડર નાખવાનો છે, જે ઘણા લોકો એને તીખા પણ કહે છે. તો એનો આપણે પાવડર નાખીશું. એ પણ સરસ મિક્સ કરતા જઈએ, હલાવતા જઈએ વચ્ચે વચ્ચે, જેથી કરીને એ નીચે તળિયે ચોટી ના જાય. હવે એની અંદર ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું. મિત્રો, રેસીપી ગમે તો એક લાઇક અને કમેન્ટ જરૂર કરજો, જેથી મારું પ્રોત્સાહન વધે. હવે ત્યાર પછી એની અંદર આપણે 1/2 ચમચી ખાંડ નાખીશું. ખાંડ જે છે એ ખાટાશ અને ખારાશ બંનેને બેલેન્સ કરે છે. થોડી જ એવી ખાંડ નાખવાની છે, બહુ વધારે ખાંડ નહીં નાખવાની, કારણ કે આપણે ટોમેટો કેચઅપ પણ નાખેલો છે. હવે એ કેચઅપ પણ થોડો ગળ્યો જ હોય છે. તો હવે ત્યાર પછી આપણે એની અંદર સોયા સોસ નાખીશું. જે સોયા સોસ છે એ તમને માર્કેટમાં આરામથી મળી જશે, અથવા તો તમે સોયા સોસ ન નાખવો હોય
તો એને અવોઇડ પણ સ્કીપ પણ કરી શકો છો. ત્યાર પછી અડધી ચમચી જેટલું આપણે વિનેગર નાખીશું. વિનેગરને અથવા તો ઘણા લોકો જે લીંબુના ફૂલ કહે છે, આ જે છે વિનેગર એ લિક્વિડના સ્વરૂપમાં હોય છે અને લીંબુના ફૂલ છે એ આપણે ખાંડના દાણા જેવા હોય છે. તો તમે એ પણ થોડું નાખી શકો છો અથવા તો એની જગ્યાએ લીંબુ પણ નાખી શકો છો, પણ એનાથી તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર નહીં કરી શકો આ ચટણી. જો તમારે લોંગ ટાઈમ સ્ટોર કરવી હોય તો તમે લીંબુના ફૂલ અથવા તો આ વિનેગર નાખો, બરાબર. તો હવે બધું જ પાણી બળી જાય અને સેજ સરસ મિક્સ થઈ જાય બધું, એટલે આપણી ચટણી તૈયાર છે. હવે એને આપણે એક વાટકીમાં કાઢી લઈએ અને ત્યાર પછી આપણે અજમાના પાન અહીંયા લીધા છે. જુઓ, આ અજમાના પાન છે એ મારા ઘરે જ અજમો બને છે, તો મેં ઉગાડેલો છે, તો એના પાન છે અને મોટા મોટા પાન લીધા છે. તો જે ચટણી હતી આપણે એની ઉપર આપણે રાખી દઈશું, આ રીતે સ્પ્રેડ કરી દઈશું અને ત્યાર પછી જે બીજું પાન છે એ એના ઉપર આપણે ઊંધું આ રીતે રાખી દઈશું. મિત્રો, કદાચ તમારા ઘરે અજમાના પાન ન હોય તો જો તમારા કોઈ સંબંધી આજુબાજુવાળા પાસે હોય તો એના પાસેથી પણ લઈ શકો છો, અથવા તો અત્યારે ચોમાસામાં આ પાન છે ને એ ઝડપથી ઉગી જતા હોય છે, એટલે તમે વાવશો તો પણ એ ફટાફટ ઉગી જાય છે. અજમાના પાનની એક ડાળખી હોય એ તમે ક્યાંય પણ ક્યારામાં વાવી દેશો તો એ તરત ઉગી જાય છે. તો આ રીતે આપણા બધા જ પાન તૈયાર થઈ ગયા છે અને એને હવે આપણે અત્યારે સાઈડમાં રાખી દઈએ. તો ત્યાર પછી આપણે બીજી રીત છે. હવે મિત્રો, અહીંયા મેં બટેટાને છોલી અને આ રીતે વેફર કરી લીધી છે. આપણે જે રેગ્યુલર વેફર કરીએ છીએ એનાથી જ આવી રીતે પતરી કરી લીધી છે અને ત્યાર પછી પતરીને સરસ ચોખ્ખા પાણીથી 2 થી 3 પાણીથી ધોઈ અને આ રીતે સૂકવી દેવાની છે. બહુ વધારે વાર નહીં સૂકવવાની, પરંતુ એનું પાણી શોષાઈ જાય ત્યાં સુધી જ આપણે એને સૂકવવાની છે. આ રીતે કપડામાં તમે 15 થી 20 મિનિટ પંખા નીચે રાખશો એટલે સરસ સુકાઈ જશે. પછી આપણે જે ચટણી બનાવી છે એ ચટણી જે રીતે અજમાનું કર્યું એ જ રીતે એક વેફર છે એની ઉપર ચટણી લગાડી અને બીજી વેફર છે એ ઉપર રાખી દઈશું. આ રીતે બધી જ વેફર પણ તૈયાર કરી લઈએ. બટેટાની જે પતરી છે એ પણ તૈયાર થઈ ગઈ છે. હવે ત્યાર પછી આપણું જે બેટર છે એ પણ સરસ રેસ્ટ થઈ ગયું છે અને એની અંદર સૌથી છેલ્લે જ્યારે પણ આપણે ભજીયા બનાવવા હોય છેલ્લે સૌથી આપણે થોડો સોડા નાખીશું. 5 ચમચી જેટલો જ સોડા નાખવાનો છે, બહુ વધારે સોડા નહીં નાખવાનો. અને ત્યાર પછી એને આપણે સરસ મિક્સ કરી લઈએ. આપણે મિક્સ કરીશું ને એટલે એ બેટર છે એકદમ સ્મૂથ અને થોડું ફૂલાઈ જશે અને એનો કલર પણ થોડો લાઇટ થઈ જશે. પહેલાં જેટલો કલર હતો એનાથી થોડો લાઇટ થઈ જશે. તો હવે અહીંયા મેં એક પેનમાં તેલ ગરમ મૂકી દીધું હતું. એ પહેલાંથી જ ગરમ મૂકી દીધું હતું અને ગરમ થઈ ગયું છે કે નહીં એ ચેક કરી લઈએ. જો આ રીતે થોડા જે આપણું બેટર હતું એની અંદર નાખીશું એટલે તરત ઉપર આવી જશે, એટલે એનો મતલબ છે કે આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે એ છે આપણે કાઢી લઈએ અને આપણા જે અજમાના પાન હતા એને બેટરમાં આપણે બરાબર રીતે આ રીતે ડીપ કરી લઈશું. ડીપ કરી અને ત્યાર પછી એની અંદર આપણે તેલમાં તળી લઈશું. મિત્રો, આ બેટર છે એ પરફેક્ટ હોવું જોઈએ. મેં તમને જો બતાવ્યું કેટલું સ્મૂથ છે બેટર. બહુ જો પતલું બેટર હશે તો એમાં મમરી વધારે પડશે, એટલે જો મમરી તમારે ન પડવા દેવી હોય, ઘણા લોકોથી મમરી પડતી હોય છે, તો એ જો મમરી ન પડવા દેવી જોઈએ તો આપણે બેટર છે એ પરફેક્ટ રાખવાનું છે. જો બહુ પતલું બેટર નહીં અને બહુ જાડું પણ બેટર નહીં. જો બહુ જાડું બેટર હશે તો જે ચણાનો ભાગ છે એ વધારે આવશે ભજીયાની અંદર, એટલા માટે બેટર આપણું પરફેક્ટ રાખવાનું છે. હવે ત્યાર પછી આપણે ભજીયા આ રીતે બંને સાઈડ ફેરવતા ફેરવતા એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે અને એને આપણે કાઢી લઈએ. ત્યાર પછી હજી આપણે ત્રીજા ભજીયા બનાવવાના બાકી છે. એ આપણે કઈ રીતે બનાવીશું ને એ હું તમને બતાવી દઈશ. મિત્રો, ઘણી વખત આપણે ઉતાવળ હોય અને ઉતાવળમાં ભજીયા બનાવવા હોય અને જો આપણે બટેટાની વેફરને સૂકવીશું નહીં તો એ નહીં ચાલે. ગમે તેમ થાય પણ એને સૂકવવી જરૂરી છે, કારણ કે જો એ સૂકવીશું નહીં તો જે આપણું અત્યારે બેટર છે એ ધીમે ધીમે પતલું થતું જશે અને છેલ્લે આપણા ભજીયા બરાબર નહીં બને. એટલા માટે આપણે બેટરને પરફેક્ટ રાખવા માટે બટેટાની વેફરને સૂકવવી જરૂરી છે, જેથી એનું પાણી શોષાઈ જાય અને આપણું જે બેટર છે એ પરફેક્ટ જ રહે. હવે બીજું કે જ્યારે પણ તમે ભજીયા નાખો તેલની અંદર ત્યારે જે તેલ છે પરફેક્ટ ગરમ હોવું જોઈએ અને જ્યારે નાખો ત્યારે ફૂલ ગેસ રાખવાનો છે અને નખાઈ જાય ત્યાર પછી આપણે મીડિયમ ફ્લેમ કરી નાખવાની છે, નહીંતર અંદરથી ભજીયા કાચા રહેશે અને ઉપરથી એ ગોલ્ડન કલરના થઈ જશે તો એ પરફેક્ટ નહીં બને. એટલા માટે આ રીતે ભજીયા જો બનાવશો તો એ પરફેક્ટ બનશે. તો હવે ત્રીજી રીત આપણે જોઈ લઈએ.
ત્રીજી રીતમાં એવું છે મિત્રો કે હું અહીંયા બતાવી નથી શકી, પરંતુ હું તમને કહી દઉં કે આપણું જે બેટર વધ્યું હોય ને એની અંદર જ આપણે મસાલાવાળું તો બેટર છે જ, એની અંદર જ આપણે અજમાના પાનને કટ કરી અને નાખી દેવાના છે, નાના નાના કટકા કરી, અને પછી આપણે બેટરને આપણે જે નોર્મલ ભજીયા તળીએ છીએ હાથેથી એ જ રીતે તળી લેવાના. જો તમને નોર્મલ ભજીયા હાથેથી કેવી રીતે તળવાને એ ન આવડતું હોય ને તો મેં આની આગળનો જ વિડીયો બતાવ્યો છે કે કઈ રીતે તળવા, એ તમે ત્યાંથી જોઈ શકશો મિત્રો. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટમાં જરૂર કહેજો. ગમી હોય તો એક લાઇક જરૂર કરી દેજો. અને હા મિત્રો, હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો રાશિની જુઓ છો, આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. થેન્ક યુ ફોર વોચિંગ. નેક્સ્ટ વિડીયો સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય બાય.